धोरण 9 विषय गणित चैप्टर नंबर 12 हेरोनु सूत्र स्वाध्याय 12.1 प्रश्न नंबर 3 आगे प्रश्न नंबर 3 में बोर्ड पर टेक्स्ट बुक में तब आकृति जी सको स्पष्टपण एक प्रश्न नंबर 3 एक बगीचा में लपसणी है तेनी एक बाजू की कोई दीवाल रंगी ने तेना उपर कीप्ड पार्क ग्रीन एंड क्लीन एवो संदेश लखेल छे। जो दीवालनी बाजूओ एटले के दीवालनी बाजू 15 मीटर 6 मीटर अने 11 मीटर होय तो रंगीन दीवालनुं क्षेत्रफळ शोधो। बराबर छे, बगीचामां एक लपसणी मूकी छे, आपणे जोई छे बधाय आ प्रमाणे आ तरफ सीढ़ीओ होय छे, त्यांथी चढ़ीने तमारे अहींथी लपसणीनो उपयोग करवानो होय छे। बराबर, अने आ थई ग्यो एनो पायो। तो आवी निसरणीथी कोई आ त्रिकोणाकार भाग रचायेलो छे, तो ये भाग है एनी पर शू लिखू है कीप द पार्क क्लीन एंड ग्रीन। बराबर है, हवे आज त्रिकोणाकार भाग जो रचाय है सीढ़ी ने कारण लपसणी ने कारण अपने एनु क्षेत्रफल शोधवानु छे। बराबर है, तो माप अपने टेक्स्टबुक में आकृति जोई लेवी ध्यान थी। तो आ थी लपसणी फक्त त्रिकोणाकार भाग दर्शायो छे आपणे आ रह्यो। तो आ त्रिकोणाकार जे भाग मळ्यो छे लपसणी एनु आ बाजूनुं माप 15 मीटर आनुं माप 6 मीटर अने आनुं माप 11 मीटर छे। आपणे एनुं क्षेत्रफळ शोधवानुं छे। बराबर छे, तो लेता जईए। पहेलुं त्रिकोणाकार દીવાલની બાજુની લંબાઈ, ત્રિકોણાકાર લપસણી જે છે ત્રિકોણાકાર દીવાલની બાજુની લંબાઈ એ બરાબર 15 મીટર, બી બરાબર 5 મીટર, સી બરાબર સોરી બી બરાબર કેટલા છે 6 છે 6 મીટર અને સી બરાબર 11 મીટર થઈ ગયું। આપણે હેરોના સૂત્રનો ઉપયોગ કરીને એનું ક્ષેત્રફળ શોધીશું। વિષમ બાજુ ત્રિકોણ છે તો સૌથી પહેલાં શું શોધીશું, એસ ત્રિકોણની અર્ધ પરિમિતી, એસ બરાબર એ પ્લસ બી પ્લસ સી ભાગ્યા બે। તો એ બરાબર આ રહ્યા માપ લખ્યા છે આપણે, એ બરાબર 15 મીટર, તો 15 વત્તા 6 વત્તા 11 ભાગ્યા 2, એ બરાબર 15 વત્તા 2 વત્તા 3, 15 વત્તા 6 વત્તા 11 ભાગ્યા 2, 15 ને 6 21, 21 અને 11 32, સરવાળો થયો 32 ભાગ્યા 2। તો એસ શું મળ્યું, એસ બરાબર 16 મીટર થઈ ગયું। બરાબર, આપણે જ્યારે હેરોનો સૂત્રનો ઉપયોગ કરીએ છીએ ત્યારે એસ આપણે જોવા ફરજિયાત રહેશે। હવે સૂત્રનો ઉપયોગ કરી લખીશું માટે, ત્રિકોણનું ક્ષેત્રફળ હેરોનના સૂત્ર મુજબ, ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર વર્ગમૂળમાં એસ કૌંસમાં એસ માઇનસ એ બીજા કૌંસમાં એસ માઇનસ બી એસ માઇનસ સી બરાબર વર્ગમૂળમાં કિંમત મૂકી દો એસ 16 પહેલાં કૌંસમાં એસ માઇનસ સી, હવે એ બરાબર કેટલા છે આ રહ્યા 15, શું લખીશું 16 માઇનસ 15, બીજા કૌંસમાં એસ માઇનસ બી કેટલા છે 6, શું લખીશું 16 માઇનસ 6, ત્રીજા કૌંસમાં એસ માઇનસ સી 16 માઇનસ 11। બરાબર છે, બરાબર વર્ગમૂળમાં 16 ગુણ્યા 16 માઇનસ 15 કેટલા થઈ ગયા 1, 16માંથી 15 ગયા 1, 16 માઇનસ 6 10, 16માંથી 6 ગયા બાકી રહ્યા 10, એના પછી એસ માઇનસ સી 16 માઇનસ 11 કેટલા બાકી રહ્યા 5, તો મળ્યું આપણને 16 ગુણ્યા 10 ગુણ્યા 5। ચાલો હવે પાડતા જઈએ, બરાબર આપણે શું કરીશું પેર બનાવતા જઈએ। તો તમે જોઈ શકો 16 તો વર્ગમૂળવાળી સંખ્યા છે, એનું વર્ગમૂળ કેટલું મળે 4, એટલે 4 ગુણ્યા 4 લખીશું નહીં 16 લખીએ છીએ, એકની જરૂર નથી, એક પૂર્ણવર્ગ સંખ્યા છે એનું વર્ગમૂળ એક જ મળશે। 10ના અવયવ પાડી દો 2 ગુણ્યા 5 બરાબર છે, ગુણ્યા 5 બરાબર, હવે જે સરખી પેર બની છે એને બહાર કાઢી લઈએ તો આનું વર્ગમૂળ કેટલું મળશે 4, 5 ગુણ્યા 5 કેટલા મળ્યા 5, 5 5 25નું વર્ગમૂળ 5, શું બાકી રહ્યું વર્ગમૂળ 2 બાકી રહી ગયું તેનું વર્ગમૂળમાં રાખો। બરાબર, 16નું વર્ગમૂળ 4,
पांच गुणिया पांच नो बार लई लीधा, पांच वर्गमूल में बे तो शू थो चार गुणिया पांच वीस वर्गमूल बे मीटर वर्ग। तो जे लपसणी नी मदद थी त्रिकोण आकार भाग रचाई छे ए दीवालनुं क्षेत्रफळ शुं मळ्युं आपणने 20 वर्गमूळ 2 मीटर स्क्वेर। स्वाध्याय 12.1 प्रश्न नंबर 5 चलो शुं माप आप्युं छे रकम आपी छे हुं लखुं छुं त्रिकोणनी बाजूना माप त्रिकोणनी बाजूना माप 12:17:25 ना प्रमाणमां छे तेनी परिमिति 540 सेंटीमीटर छे। तो तेनुं क्षेत्रफळ शोधो बराबर छे। हवे अहीं आपणने जे त्रिकोण आप्यो छे एनी बाजूना माप प्रमाणमां आप्या छे बराबर, एटले सीधुं माप नथी के बाजूनुं माप 12 एकम छे 17 एकम छे 25 एकम छे एवुं नथी, पण आपणने प्रमाण माप आप्युं छे एटले शुं करीशुं सौथी पहेला आपणे एने बाजूना माप शोधी नाखीशुं। तो शुं थशे आपणे धारी लईए, धारो के ज्यारे आवुं प्रमाण माप होय ते शुं लई लेशुं त्रिकोणनी बाजूना माप बराबर 12 छे तो शूँ लखी दे साथ है? धारो कि पहली बाजूनुं माप छे ई बराबर 12x, बी बराबर 17x अने सी बराबर 25x जेटलुं छे। दरेक बाजूनुं माप x छे तो एनुं माप 12 गणुं छे, बीनुं माप 17 गणुं छे अने सीनुं माप 25 गणुं छे बराबर छे। हवे त्रिकोणनी परिमिति आपी छे बराबर, तो त्रिकोणनी परिमिति એટલે શું? ત્રણ બાજુની લંબાઈનો સરવાળો। તો આપણે લખી શકીએ ત્રિકોણની પરિમિતિ બરાબર શું લખીએ છીએ આપણે? ત્રણ બાજુનો સરવાળો એ વત્તા બી વત્તા સી। પરિમિતિ કેટલી આપી છે? 540, તો 540 બરાબર 12x વત્તા 17x વત્તા 25x બરાબર છે। સરવાળો કરી નાખો 540 બરાબર 12 વત્તા 12x વત્તા 27x વત્તા 25x તો થઈ ગયા 54x બરાબર। 12, 7, 9, 5, 14, 1, 2, 1, 3, 5 54x 540x 540 બરાબર 54x 54ને સામે લઈ જાઓ તો x બરાબર શું થઈ ગયું? 540 ના છેદમાં 54 શું બાકી રહ્યું? 10। તો x બરાબર 10 સેન્ટીમીટર, એક્સનું માપ મળી ગયું આપણને 10 એકમ, એક્સ બરાબર 10 સેન્ટીમીટર બરાબર। તો આ એક્સનું માપ મળ્યું છે, બાજુનું માપ નથી મળ્યું। બાજુનું માપ કેટલું છે આ રહ્યું જુઓ બરાબર, આપણે કીધું હતું એક્સના આટલા ગણો, તો એનું માપ કેટલું મળશે હજુ તમે? એ બરાબર 12x, તો 12 ગુણ્યા 10 એટલે કેટલા થઈ ગયા? 120 સેન્ટીમીટર બરાબર। આ પ્રમાણે બી બરાબર 17x 17 ગુણ્યા 10 170 સેન્ટીમીટર, સી બરાબર 25x 25 ગુણ્યા 10 250 સેન્ટીમીટર બરાબર છે। તો એનું માપ 120 સેન્ટીમીટર, બીનું માપ 170 સેન્ટીમીટર, સીનું માપ 250 સેન્ટીમીટર છે બરાબર। તો જ્યારે આવી રીતે પ્રમાણ માપ આપેલું હોય તો સૌથી પહેલાં આપણે આ રીતે દરેક બાજુનું માપ શોધવું પડે, કારણ કે આપણે હેરોનના સૂત્રમાં શું કરીએ છીએ? એસ માઇનસ એ, એસ માઇનસ બી, એસ માઇનસ સી, એટલે એ બી સીના માપો હોવા જોઈએ। જો પહેલાં શોધીશું એસ, અર્ધ પરિમિતિ એસ બરાબર એ પ્લસ બી પ્લસ સી ભાગ્યા 2। હવે તમે જુઓ એ પ્લસ બી પ્લસ સી આપ્યું છે કેટલું? 540, પરિમિતિ 540 છે, તો 540 ભાગ્યા 2 માટે એસ બરાબર 270 સેન્ટીમીટર બરાબર 54 ભાગ્યા 2 27 કેટલું મળ્યું? 270। શોધી નાખો સૂત્ર માટે ત્રિકોણનું ક્ષેત્રફળ હેરોન સૂત્ર મુજબ વર્ગમૂળમાં એસ
एस माइनस ए, एस माइनस बी, एस माइनस सी, किंमत मूकी दो वर्गमूल में बराबर एस 270। पहला काउंस में एस माइनस ए 270 माइनस ए कितना छे 120। बीजा काउंस में एस माइनस बी 270 माइनस 170। तीजा काउंस में एस माइनस सी 270 माइनस 250 बराबर एस माइनस ए, एस माइनस बी, एस माइनस सी। सदरूप आपी दो वर्गमूल में 270 गुणिया 270 माइनस 120 કેટલા બાકી રહ્યા 150 બરાબર। સરવાળા બાદ બાકી ધ્યાનથી તમારે કરવા, એટલે ભૂલ નહીં પડે। 270 માઇનસ 170 બાકી રહ્યા 100 ગુણ્યા 270 માઇનસ 250 કેટલા બાકી રહ્યા 20। 270 270માંથી 120 ગયા 150, 270માંથી 170 ગયા 100, 270 માઇનસ 250 20, બાકીનું સાદું આપી દઈએ બરાબર। હવે તમે જોઈ શકો છો સંખ્યાઓ બધી છે, એને આપણે શું કરીએ છીએ અવયવ બનાવીએ છીએ, જેથી કરીને આપણને બે સરખા ભાગ મળે બરાબર છે। તો અવયવ પાડતા ગઈએ છીએ, જોજો ધ્યાનથી 270 બરાબર, ફક્ત 27નો ભાગ પડે શું થાય 9 43 27, તો શું થઈ જશે 90 ગુણ્યા 3 બરાબર છે। પહેલી વખતે ન મળે તો બે વાર ટ્રાય કરી જોઈએ 90 ગુણ્યા 3। હજી આગળ ચાલો, આના અવયવ પડશે 150 મળશે 30 ગુણ્યા 5 15, 30 ગુણ્યા 5 150, 100ના અવયવ પડશે 20 ગુણ્યા 5 અને 20, ધ્યાનથી જુઓ 270ના અવયવ મળ્યા 90 ગુણ્યા 3। તમે જોઈ શકો 90 કોઈ જગ્યાએ નથી, તો ફરી એના અવયવ પાડી દો બીજી વખતે, 90ના અવયવ મળશે 30 ગુણ્યા 3 ગુણ્યા 3 બરાબર, 3 ગુણ્યા 3 ગુણ્યા 3 3 3 9 9 43 27 270 મળી ગયા। ઓકે ચાલો, હવે 30 ગુણ્યા 5 150, 30 ગુણ્યા 5 100ના અવયવ, 20 ગુણ્યા 5 ગુણ્યા બાકી રહ્યા આ રહ્યા 20 બરાબર। આવો તમે જોઈ શકો બે સંખ્યા બે વખત એને પેર બનાવતા જાઓ, પહેલું મળી ગયું 30 ગુણ્યા 30 બહાર કાઢી લો બરાબર, 30 ગુણ્યા 30 900નું વર્ગમૂળ 30, 3 અને 3 પણ બે વખત મળી ગયા વર્ગ ગુણ્યા 3, 5 પણ બે વખત મળી ગયા 5 ગુણ્યા 5 25નું વર્ગમૂળ 5, 20 પણ બે વાર મળી ગયા 20 બરાબર। તો શું થયું 30 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 20, આનો ગુણાકાર કરી નાખો બરાબર, 20 પંચા 100, 100 ગુણ્યા 3 300, 300 ગુણ્યા 3 900 અને 1 મિનિટ તો કેટલા થયા 9000 મીટર સ્ક્વેર બરાબર। તો આપેલા ત્રિકોણનું ક્ષેત્રફળ 9000 મીટર સ્ક્વેર છે બરાબર। જ્યારે આ પ્રમાણે પ્રમાણસર માપો આપેલા હોય ત્યારે સૌથી પહેલાં આપણે એના દરેક બાજુની લંબાઈ શોધવી, એસ શોધવો અને ત્યાર પછી હેરોનના સૂત્રનો ઉપયોગ કરીને આપણે આ પ્રમાણે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું રહે છે। સ્વાધ્યાય 12.1 પ્રશ્ન નંબર 6, ચાર રકમ આપી છે, સમદ્વિ બાજુ ત્રિકોણની પરિમિતિ, સમદ્વિ બાજુ ત્રિકોણની પરિમિતિ 30 સેન્ટીમીટર છે અને દરેક સમાન બાજુનું માપ લંબાઈ 12 સેન્ટીમીટર છે તો ત્રિકોણનું ક્ષેત્રફળ શોધો। શું આવ્યું છે આપણે, સમદ્વિ બાજુ ત્રિકોણ છે એટલે કે એની બે બાજુની લંબાઈ સરખી છે, સમદ્વિ બાજુ, સમ એટલે સરખી, દ્વિ એટલે બે, જે ત્રિકોણની બે બાજુની લંબાઈ સરખી હોય બરાબર છે। તો અહીંયા આપ્યું છે દરેક સમાન બાજુનું માપ 12 સેન્ટીમીટર છે બરાબર, તો આપણે માની લઈએ કે આ બે બાજુ સમાન છે બરાબર, તો આનું માપ 12 સેન્ટીમીટર, આનું માપ 12 સેન્ટીમીટર। હવે ત્રીજી બાજુનું માપ આપ્યું નથી પણ એની પરિમિતિ આપી છે, પરિમિતિ 30 સેન્ટીમીટર બરાબર, તો શું લખાશે પરિમિતિ ઉપરથી આપણે ત્રીજી બાજુનું માપ શોધી નાખીએ, તો ત્રિકોણની પરિમિતિ બરાબર એ પ્લસ બી પ્લસ સી, આ થયું એ, આ બી,
અને આ સી, બરાબર? તો બી અને સી તો સરખા છે, એટલે શું થઈ જશે? બી અને બી, તો એ પ્લસ બી પ્લસ બી. પરિમિટી કેટલી આપી છે? 30. તો 30 બરાબર એ વત્તા બી એટલે કે 12 વત્તા સી એટલે કે 12, સમાન બાજુ 12 વત્તા 12 માટે પરિમિટી 30 બરાબર એ વત્તા 12 વત્તા 12 24. 24 સામે લઈ જાઓ, 30 વત્તા 24 છે, બીજી બાજુ લઈ જાઓ માઇનસ 24 બરાબર એ, તો એ બરાબર કેટલા મળ્યા? 6 સેન્ટીમીટર, બરાબર છે? એ મળી ગયા 6, એ બરાબર 6 સેન્ટીમીટર, બી બરાબર 12 સેન્ટીમીટર, સી બરાબર 12 સેન્ટીમીટર, બરાબર. હવે આપણે ક્ષેત્રફળ શોધવાનું છે. સૌથી પહેલાં શું શોધીશું? એસ. એસ બરાબર એ પ્લસ બી પ્લસ સી ભાગ્યા 2. હવે પરિમિટી આપી છે 30, સરવાળો કરવાની જરૂર નથી, 30 ભાગ્યા 2, તો એસ બરાબર કેટલા મળ્યા? 15 સેન્ટીમીટર, બરાબર છે? એસની કિંમત મળી 15 સેન્ટીમીટર. હવે હેરોનનું સૂત્ર વાપરી લઈએ. માટે હેરોનના સૂત્ર મુજબ ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર વર્ગમૂળમાં એસ કૌંસમાં એસ માઇનસ એ, બીજા કૌંસમાં એસ માઇનસ બી, ત્રીજા કૌંસમાં એસ માઇનસ સી. કિંમત મૂકતા જઈએ. પહેલું એસ 15, બીજા કૌંસમાં એસ માઇનસ એ, હવે તમે જુઓ એ આપણે રાઉન્ડ કર્યું છે, એ બરાબર 6, તો એસ માઇનસ એ 15 માઇનસ 6, એસ માઇનસ બી 15 માઇનસ 12, એસ માઇનસ સી 15 માઇનસ 12 બરાબર વર્ગમૂળમાં 15 ગુણ્યા 15 માઇનસ 6 કેટલા રહ્યા? 9. 15 માઇનસ 6 થઈ ગયા 9. પછી 15 માઇનસ 12 કેટલા બાકી રહ્યા? 3. બીજી વાર પણ કેટલા છે? 15 માઇનસ 12 3. 15 9 3 3 બરાબર. હવે સાદુરૂપ થઈ ગયા પછી આપણે શું કરીએ છીએ? એની પેર બનાવીએ, જેથી કરીને આપણે વર્ગમૂળમાં સંખ્યા કાઢી શકીએ, બરાબર છે? હવે તમે જુઓ અહીંયા 15 ગુણ્યા 9ના પેર છે જ, 9 પૂર્ણવર્ગ સંખ્યા છે, 3 ગુણ્યા 3, આ પણ 3 ગુણ્યા 3, બરાબર છે? હવે 15ના અવયવ કેટલા મળે? 5 ગુણ્યા 3, પણ એ દરેકનું વર્ગમૂળ એક જ વખત હોવાથી મળશે નહીં, તો આને બહાર લઈ લો. 3 ગુણ્યા 3 9, વર્ગમૂળ 3, 3 ગુણ્યા 3 9, પેર થઈ ગઈ 12 3, વર્ગમૂળમાં 15, બરાબર છે? હવે આ જે 15 થઈ ગયા ને એના અવયવ ખરે શું મળે? 5 ગુણ્યા 3, એટલે બંને એક જ વખત છે, એટલે બીજી વખત પેર બનતી નથી, એટલે આપણે એને અવયવ પાડવાની જરૂર નથી. તો શું થયું? બરાબર 3 ગુણ્યા 3 9, વર્ગમૂળમાં 15 સેન્ટીમીટર વર્ગ. માટે આપેલા સમડવી બાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ 9 વર્ગમૂળ 15 સેન્ટીમીટર વર્ગ છે, બરાબર? તો આ રીતે સમડવી બાજુ ત્રિકોણ આપ્યો હોય તો ત્રીજી બાજુનું માપ શોધીને પણ આપણે એનું ક્ષેત્રફળ શોધી શકીએ છીએ, બરાબર? સ્વાધ્યાય 12.1માં કુલ 6 દાખલાઓ છે અને આપણે બધા જ 6 દાખલાઓ ગણ્યા છે, એટલે હોમવર્કમાં કશું રહેતું નથી. પણ સ્વાધ્યાય 12.2ની અંદર કેટલાક દાખલાઓ, 9 દાખલાઓ છે જેની અંદર તમને હોમવર્કમાં મળશે, એટલે જે દાખલાઓ ન ગણાવેલા હોય એ તમારે હોમવર્ક છે એમ સમજીને ગણવું. ફરી ધ્યાનથી સૂચના સાંભળી, કોઈપણ સ્વાધ્યાયમાં જે દાખલાઓ ન ગણાવેલા હોય એ તમારે હોમવર્કમાં ગણવા છે એમ સૂચના માની લેવી અને જાતે ગણવા, ધ્યાનથી સૂચનાનો અમલ કરવો.